ભૂદેવો આવતા મીઠા મન ગમતા મીઠા મન ગમતા મીઠા મન ગમતા ભોજન જમતા એ હારે એને દેવા પડતા રે નથી નામ એનો દાદા જડેશ્વર આજ મેં જોયું જંગલમાં એક ધામ એનો દાદા જડેશ્વર જોયું અલો આખયું ઘાડીને આખયું ઘાડીને દાદાએ જોયું એ ભક્તયું પર એનું મનડું રે મોયું હારે એને સર્જાયો રાવણ જામ એનો દાદા જડેશ્વર નામ આજ મેં જોયું જંગલમાં એક ધામ એનો દાદા જડેશ્વર નામ ઉતારી એ ભૂલ ચૂક હોય તો કરી દેજો માં નાની બાળકોએ ધૂન ઉતારી એ ભૂલ ચૂક મારી લેજો સુધારી અરે નહીતર રહી જાશે હૈયામાં એનો દાદા જડેશ્વર નામ આલો કર જોડીને આવ્યો ચરણે તમારા કર જોડીને આવ્યો ચરણે તમારા આલો કર જોડીને કર જોડીને આવ્યો ચરણે તમારા એ કૃષ્ણ પ્રતાપે ગુરુ બ્રહ્માય મારા કૃષ્ણ પ્રતાપે ગુરુ બ્રહ્માય મારા કર જોડીને આવ્યો ચરણે તમારા અરે એને સર્જાયો એને જણાયો ખરાવણ જામ એનો દાદા જડેશ્વર નામ આજ મેં જોયું જંગલમાં એક ધામ એનો દાદા જડેશ્વર નામ પ્રભુ આટલી વિનંતી કરવા છતાં તમે મને દર્શન નથી આપતા પ્રભુ જો તમે મને દર્શન ના આપો પ્રભુ તો હું પણ મારી ભક્તિમાંથી એક પણ ડગલું પાછું નહીં હટું પ્રભુ તો લાવ અન્ન જળનો ત્યાગ કરી અને પ્રભુના ધ્યાનમાં બેસી જાઓ અવસ્થા આજે કેડે રે કટારી અંગે જમર પેરા હાથમાં સિવાય તલવાર કેડે રે કટારી અંગે જમર પેરા
આજે કઈ કઈ નગરી નો હું તો રાજવી કહેવાય કિયા વહી મેરા નામ કઈ કઈ નગરી નો હું તો રાજવી કહેવાય આજે ઇન્દ્રપુરી નો હું તો રાજવી કહેવાય ઇન્દ્ર વહી મેરા નામ ઇન્દ્રપુરી નો હું તો રાજવી કહેવાય ડોલે ડોલે આકાશ ને બદલ રે ડોલે મારું ઇન્દ્રાસન તુજે તુજે પૃથ્વી ને બદલ રે ડોલે મારું ઇન્દ્રાસન હવે કોણ જગો મહાબાપ રે ડોલે મારું ઇન્દ્રાસન એને બાટું મારીને કાઢું બાર રે ડોલે મારું ઇન્દ્રાસન આજે 12 માસ નહીં તેમજ 12 દિવસ નહીં ફક્ત 3 દિવસ નહીં 3 ઘડીની અંદર મારું ઇન્દ્રનું ઇન્દ્રાસન આ પોપટના પાંદડાની માફક ડોલી છે સામે બેઠેલો શિવજીના મંદિરમાં કાળા માથારો માંડવી અઘોર તપ કરી તપસ્યા કરી મારું ઇન્દ્રનું ઇન્દ્રાસન જૂટવા માંગે છે તે જાણતો નથી ઇન્દ્ર કોણ છે 33 કરોડ દેવ દેવતાનો અધિપતિ ઇન્દ્ર છે ઇન્દ્રનું ઇન્દ્રાસન જૂટવું મુશ્કેલ મહા મુશ્કેલ તો લાવ મારી શિવોલી તલવારથી ધરથી મસ્તક અલગ કરી નાખ અરે નહીં શિવોલી તલવાર મારી અહીંયા અચકાઈ જાય છે એક દિવસ મને બ્રહ્માદેવે વચન આપ્યું હતું જ્યારે શંકર પડે ત્યારે મને સમરજો લાવ બ્રહ્માદેવને સમરું હારે આજ ઇન્દ્ર દેવ સમરે ને બ્રહ્માદેવ આવજો રે એ આવજો તપોવનની મોજાળ ઇન્દ્ર દેવ સમરે ને બ્રહ્માદેવ આવજો રે તપોવનમાં તમારા પૈડા મારે કામ ઇન્દ્ર દેવ સમરે ને બ્રહ્માદેવ આવજો રે બ્રહ્માપુરી છોડીને બ્રહ્માદેવ ચાલ્યા રે બ્રહ્માપુરી છોડીને બ્રહ્માદેવ ચાલ્યા રે તપોવન બોલાવવાનું કારણ હરે પ્રભુ જે 12 માસ નહીં તેમજ 12 દિવસ નહીં ફક્ત 3 દિવસ નહીં 3 ઘડીની અંદર મારું ઇન્દ્રનું ઇન્દ્રાસન આ પોપટના પાંદડાની માફક ડોલી છે સામે બેઠેલો શિવજીના મંદિરમાં કાળા માથારો માંડવી ઘોર તપ કરી તપસ્યા કરી મારું ઇન્દ્રનું ઇન્દ્રાસન જૂટવા માંગે છે તે જાણતો નથી ઇન્દ્ર કોણ છે 33 કરોડ દેવી દેવતાનો અધિપતિ ઇન્દ્ર છે ઇન્દ્રનું ઇન્દ્રાસન જૂટવું મુશ્કેલ મહા મુશ્કેલ તો પ્રભુ આપણી આજ્ઞા હોય તો અમે ધરતી મસ્તક અલગ કરી નાખું અરે શાંત થાવ ઇન્દ્રદેવ શાંત થાવ જે રીતે તમારી ઇન્દ્રપુરી ડોલી રહી છે એમ જ મારી બ્રહ્માપુરી પણ ડોલી રહી છે અને આમાં શું થઈ રહ્યું છે કે શું થવાનું છે તેવું કશું જ નથી જાણતો તો આજ માયાથી મોટા વિષ્ણુ દેવ છે અને એને આખું મન વખત મને કહેલું કે જ્યારે તમને સંકટ પડે ત્યારે મને યાદ કરજો તો આજ વિષ્ણુ દેવને સમરું હે આજે બ્રહ્માદેવ સમરે ને વિષ્ણુ દેવ આવજો રે
અરે બ્રહ્માદેવ, તપોવન ભૂમિની અંદર બોલાવાનું કારણ? એ કામ તો ઇન્દ્રદેવને પડ્યા. અરે ઇન્દ્રદેવ, તપોવન ભૂમિની અંદર અમારે શું કામ પડ્યા? હે પ્રભુ, આજે 12 માસ નહીં તેમજ 12 દિવસ નહીં, ફક્ત 3 દિવસ નહીં 3 ઘડીની અંદર મારું ઇન્દ્રનું ઇન્દ્રાસન આ પોપટના પાંજરાની માફક ડોલી રહ્યું છે. સામે બેઠેલો શિવજીના મંદિરમાં કાળા માથારો માંડવી ઘોર તપ કરી તપસ્યા કરી મારું ઇન્દ્રનું ઇન્દ્રાસન જૂટવા માંગે છે. તે જાણતો નથી ઇન્દ્ર કોણ છે. 33 કરોડ દેવ દેવતાનો અધિપતિ ઇન્દ્ર છે. ઇન્દ્રનું ઇન્દ્રાસન જૂટવું મુશ્કેલ, મહા મુશ્કેલ. જો પ્રભુ આપણી આજ્ઞા હોય તો 10 થી મત અલગ કરી નાખું. ઇન્દ્રદેવ, શાંત થાવ, આટલા ક્રોધિત માન ન થાવ. જેમ જેમ તમારી ઇન્દ્રપુરી ડોલે છે તેમ મારી વૈકુંઠપુરી પણ ડોલી રહી છે. અને આમાં શું થઈ રહ્યું છે અને શું થવાનું છે હું કશું જ જાણતો નથી. આ વાતની જાણ જો બ્રહ્માદેવને હોય, આ વાતની જાણ જો વિષ્ણુદેવને હોય, આ વાતની જાણ હોય કે નહીં, આ વાતની જાણ હોય કે નહીં. મારાથી મોટા ભોળાનાથ છે. એક દિવસ એને મને વચન આપ્યું હતું કે વિષ્ણુદેવ, જ્યારે તમને સંકટ પડે ત્યારે મને સમરજો, હું સંકટ જરૂર દૂર કરીશ. તો લાવ ભોળાનાથને સમરું. હે જી આજે વિષ્ણુદેવ બોલાવે, ભોળાનાથ આવો રે. આવજો તપોવન મોજાડ વિષ્ણુદેવ, આજે વિષ્ણુદેવ બોલાવે, ભોળાનાથ આવો રે. આજે કૈલાસપુરી જોઈને શંકર જાગી આવે. ચાલ્યા તપોવન મોજાર, તપોવનમાં પૂરે કર્યા મારા કામ. દેવ બોલાવે, શંકર જાગી આવે. એ દેવોના દુકડા ભાંગો ભોળા શંકર, દેવોના દુકડા ભાંગો રે. એ લડી લડી લાગી તમને પાય ભોળા શંકર, લડી લડી લાગી તમને પાય રે. એ આવ્યો પવનનો રેલો ભોળા શંકર, આવ્યો પવનનો રેલો રે. એ તમારી જટાઈ ઉડી જાય ભોળા શંકર, તમારી જટાઈ ઉડી જાય રે. એ દેવોના દુકડા ભાંગો ભોળા શંકર, દેવોના દુકડા ભાંગો રે. એ લડી લડી લાગી તમે પાય ભોળા શંકર, લડી લડી લાગી તમે પાય રે. એ કંઠે કરુળિયો નાગ ભોળા શંકર, કંઠે કરુળિયો નાગ રે. એની અમે બીકો બહુ લાગે ભોળા શંકર, એની અમે બીકો બહુ લાગે.